હાય દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધારાસ કિચનમાં। આજે હું તમારા માટે લઈને આવી છું પાત્રાના પાનમાંથી પાત્રા કેવી રીતે બને તેની રેસીપી। તો પાત્રા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, તેને ઘરે જરૂરથી ટ્રાય કરો। તો ચાલો તેની રેસીપી બનાવવાનું શરૂ કરીએ। તો તેની સામગ્રી આ પ્રમાણે છે। તેના માટે આપણે જોઈશે તો 12 થી 15 જેટલા મેં પાત્રાના પાન લીધા છે। આ પાત્રાના પાનને અળવીના પાન પણ કહે છે। અને 1 બાઉલ મેં ચણાનો લોટ લીધો છે। તો હળદર લીધી છે, ધાણા જીરું, આંબલી અને ગોળની ચટણી। તો આંબલીની જગ્યાએ તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો અને ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો। તો લીલા મરચાંની પેસ્ટ 2 થી 2.5 ચમચી લીધી છે। મીઠું, વરિયાળીનો ભૂકો 1.5 ચમચી, આખા મરીનો ભૂકો 1 ચમચી, આખા ધાણાને મેં મિક્સરમાં ક્રશ કરી લીધા છે તે પણ 1 ચમચી, 1 ચમચી ગરમ મસાલો, હિંગ અને લાલ મરચું, અને છેલ્લે આપણે 1/2 ચમચી જેટલો ખારો લેવાનો છે। તો 12 થી 15 જે મેં પાત્રાના પાન લીધા છે તેને મેં સારી રીતના ધોઈને લૂછી લીધા છે। તો હવે તેને આપણે જે પાછળની બાજુએ જે તેની નસું હોય તે નસું કાઢી નાખવાની છે। તો આ નસું કાઢી નાખવાથી પાત્રામાં ખૂબ જ સારો સ્વાદ આવે છે। તો પાત્રાના પાનને આપણે સારી ચાકુની મદદથી આવી રીતના નસું કાઢી લેવાની છે। તમે જોઈ શકો છો તેવી જ રીતના આપણે બીજા બધા પાનની નસું પણ કાઢી લેવાની છે। તો આપણે બધા પાત્રાના પાનની નસું કાઢી લીધી છે। તો હવે તેનું આપણે બેટર તૈયાર કરી લઈએ। તો મેં 1 બાઉલ લીધું છે। તે બાઉલની અંદર આપણે જે 1 બાઉલ ચણાનો લોટ લીધો હતો તે ઉમેરી દઈએ। 1 બાઉલ ચણાનો લોટ એટલે મેં કે 3 કપ ચણાનો લોટ લીધો છે। તો ચણાના લોટને ઉમેરી દીધા પછી તેની અંદર આપણે બીજા બધા મસાલા એડ કરવાના છે। તો સૌથી પહેલાં આપણે જે આખા ધાણાને મિક્સરમાં ક્રશ કરેલા હતા તે ઉમેરી દઈએ, આખા મરીનો ભૂકો તે પણ ઉમેરી દઈએ, વરિયાળીનો ભૂકો તે પણ ઉમેરી દઈએ, અને મીઠું સ્વાદ પ્રમાણે। તો આપણે 1 ચમચી જે ગરમ મસાલો લીધો હતો તે પણ ઉમેરી દઈએ, 1/2 ચમચી હિંગ, 1 ચમચી જેટલી આપણે હળદર પણ ઉમેરી દઈશું, 1 ચમચી ધાણા જીરું તે પણ ઉમેરી દઈએ, 1 ચમચી જેટલું લાલ મરચું, આપણે જે 2.5 ચમચી જે લીલા મરચાં વાટેલા લીધા હતા તેમાંથી આપણે 1.5 ચમચી ઉમેરવાના છે, કેમ કે આપણે પહેલેથી લાલ મરચું ઉમેર્યું છે। અને જે આંબલી અને ગોળની આપણે ચટણી લીધી હતી તે પણ ઉમેરી દઈએ। આનાથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે। તો આ બધી વસ્તુ આપણી ઉમેરાઈ ગઈ છે। અને છેલ્લે આપણે ઉમેરવાનું છે તેની અંદર આપણે જે 1 ચમચી ખારો લીધો હતો તે 1/2 ચમચી ઉમેરી દેવાનો છે। આ ખારાથી આપણા પાત્રા કાચા નથી રહેતા અને ચડી જાય છે। તો હવે આ બધી વસ્તુને આપણે સારી રીતના પહેલાં મિક્સ કરી લેવાની છે। તો આપણી બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। તો હવે તેની અંદર આપણે થોડું પાણી ઉમેરીને તેનું બેટર તૈયાર કરવાનું છે। આ બેટરને આપણે જાડું જ રાખવાનું છે, પતલું નથી કરવાનું, જેથી આપણા પાત્રાના પાનમાં બરાબર ચોંટે તેવી રીતના આપણે બેટર રાખવાનું છે। તો તેને પણ આપણે સારી રીતના મિક્સ કરી લઈએ। તો હજી આ બેટરમાં થોડા પાણીની જરૂર છે એટલે આપણે થોડું પાણી હજી પણ ઉમેરી દઈએ અને સારી રીતના તેનું બેટર બનાવી લઈએ। તો જોઈ શકો છો દોસ્તો તમે આ પૂરા
પાત્રા બનાવવાનું બેટર તૈયાર છે. આવું જ બેટર જાડું રાખવાનું છે. તો ચાલો હવે આપણે પાત્રાના પાનમાં ચોપડીને પાત્રાના પાન ભરી લઈએ. તો આપણે પાત્રાના પાન ને આવી રીતના મૂકીને તેની ઉપર આવી રીતના બેટર મૂકીને તેને હાથની મદદથી આપણે ચોપડી લેવાનું છે. તો ચારે બાજુ બાકી ન રહે તેવી રીતના આપણે ચોપડવાનું છે. એક પાન ચોપડી લીધા પછી તેની ઉપર બીજું પાન મૂકીને તો તેની પર પણ બેટર લગાવી લેવાનું છે. તેવી જ રીતના આપણે 5 પાન મૂકીને આપણે બેટર લગાવી લીધું છે. તો તેને આવી રીતના વાળી લેવાનું છે. પછી ફરીથી તેની ઉપર આપણે થોડું બેટર લગાવી લઈએ. તો આ બેટર આપણું લાગી ગયું છે. તેને આવી રીતના આપણે ગોળ ગોળ કરીને રોલ વાળવાનો છે. તો રોલને આપણે ખુલ્લું નથી વાળવાનું, ફિટ એકદમ થઈ જાય તેવી રીતના આપણે તેનો રોલ વાળવાનો છે. અને આપણે સાઈડની બાજુએ જે આપણે પાનને અંદર વાળીને તેની ફરતો આપણે થોડું બેટર લગાવી લેવાનું છે, જેથી કરીને પાન ખુલે નહીં. તો તેવી જ રીતના આપણે બીજી બાજુ પણ પાનને અંદર વાળીને તેની ઉપર આપણે બેટર લગાવી લઈશું. તો આ આપણો એક રોલ તૈયાર છે. તેવી જ રીતના આપણે બીજા બધા રોલ પણ તૈયાર કરી લઈશું. તો આપણે 12 થી 15 જે પાન લીધા હતા પાત્રાના, તેમાંથી આપણા 3 રોલ બન્યા છે, તમે જોઈ શકો છો. તો હવે તેને આપણે બાફવા મૂકવાના છે. તો મેં કાણાવાળી જાળી લીધી છે. મેં કઢાઈમાં પહેલેથી પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તે ગરમ થઈ ગયું છે. તો તેની ઉપર આપણે થોડું તેલ લગાવી લેવાનું છે. તેલ લગાવવાથી આપણા પાત્રા જે બને તે નીચે ચોંટે નહીં. તો આપણે જે રોલ તૈયાર કર્યા હતા તે રોલ એક એક કરીને મૂકી દેવાના છે. અને આ રોલને આપણે 25 થી 30 મિનિટ સુધી ચડવા દઈએ. તો ચાલો આપણે પાત્રાને ચેક કરી લઈએ. 25 થી 30 મિનિટ થઈ ગઈ છે. પાત્રાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો તેને જોવા માટે આપણે તેની અંદર ચાકુની મદદથી ચાકુ અંદર નાખવાનો છે. તો ચાકુની ઉપર લોટ ચોટે નહીં, તો આપણે સમજવું કે આપણા પાત્રા ચડી ગયા છે. તો હવે તેને પ્લેટમાં કાઢી લઈએ અને તેને 10 થી 15 મિનિટ સુધી તેને આપણે ઠરવા દઈએ. તો આપણા પાત્રાના પાનના રોલ તૈયાર કર્યા હતા તે ઠરી ગયા છે. હવે આપણે તેને કાપી લઈએ. તેમાંથી આપણે એક રોલ લીધો છે. તો પેલા સાઈડનો આપણે હોય તે પહેલાં કાઢી લેવાનો છે. પછી તેને ગોળ ગોળ રાઉન્ડમાં આપણે કાપવાનો છે. તો આવી રીતના પતલું જ કાપવાનો છે, જાડા નથી કાપવાના. તો આપણા પાત્રાના પાનના રોલ કપાઈને તૈયાર છે. તો મેં તેને 2 પ્લેટમાં કાઢી લીધા છે. તો આપણે એક પ્લેટના પાત્રાને આપણે તળી લેવાના છે અને એક પાત્રાની પ્લેટને હું વઘારી લઈશ. તો તળવા માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તે ગરમ થઈ ગયું છે કે નહીં તે જોઈ લઈએ. તો તેની અંદર આપણે એક એક કરીને પાત્રા ઉમેરી દઈએ. આ પાત્રાને આપણે મીડિયમ ફ્લેમ પર જ તળવાના છે, હાઈ ફ્લેમ પર નથી તળવાના. જો તમે હાઈ ફ્લેમ પર તળવા જશો તો આ પાત્રા વળી જશે. તો આપણા પાત્રા એક બાજુ તળાઈ જાય એટલે તેને બીજી બાજુ ફેરવી લેવાના છે. તો બીજી બાજુ પણ આપણે તળી લઈએ. તો આ પાત્રાને આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. તો દોસ્તો, તમને મારી રેસીપી કેવી લાગે તો મને કોમેન્ટ કરીને જણાવજો. તો દોસ્તો, આપણા પાત્રા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આ ક્રિસ્પી પાત્રા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. તેવી જ રીતના આપણે બાકીના જે પાત્રા વધ્યા હતા તે પણ બધા ઉમેરી દઈએ. તો દોસ્તો, આપણા પાત્રા તૈયાર છે.
તેને મેં એક પ્લેટમાં કાઢી લીધા છે. આ પાત્રા સોસ અથવા ચટણી સાથે ખૂબ જ સરસ લાગે. તો દોસ્તો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? તમારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવો, જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તો તમને મળે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.